નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ઉધરસને કઈ રીતે મટાડવી તેના વિશે સમજવાનું છે। તો મિત્રો, હજે તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મિત્રો, ઉધરસ આવતી હોય તો હળદર અને સૂંઠ સવાર સાંજ મધમાં છાંટવાથી ઉધરસ મટે છે। હળદર અને સૂંઠને સવાર સાંજ મધ સાથે છાંટવાથી ઉધરસને મટાડી શકાય છે। તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।